विद्यार्थी मित्रों अपने असर्टिव सेंटेंस इंट्रोगेटिव सेंटेंस एना पछी इम्पेरेटिव सेंटेंस एना पछी आपणे एक्सक्लेमेटरी सेंटेंस अने हवे छेल्लो पांचमो प्रकार छे ऑप्टेटिव सेंटेंस। तो ऑप्टेटिव सेंटेंस एटले शू? तो जेने कहेवाते शुभेच्छा दर्शक वाक्यो के जे आपणे कोईने शुभेच्छा पाठवीए छीए, कोईने अभिनंदन पाठवीए छीए या कोईना प्रत्ये सहानुभूति होय अने आपणे प्रार्थना कोईना माटे प्रे करता होईए छीए कि भाई आनु सारू थाजो, तो आवी प्रार्थना व्यक्त करवा माटे पण आपणे आ ऑप्टेटिव सेंटेंस जेने कहेवाय छे शुभेच्छा दर्शक वाक्यनो उपयोग करीए छीए। तो मैं अहींया लख्युं छे मुजब शुभेच्छा अभिनंदन व्यक्त करवा माटे, ત્યારબાદ પ્રાર્થના કોઈને આશ્વાસન દિલાસો આપવો હોય ત્યારે પણ આનો ઉપયોગ થાય છે, અને અહીંયા રિપોર્ટિંગ વર્બ તરીકે આપણે થોડોક ચેન્જીસ થાય છે। જ્યારે અસર્ટિવ સેન્ટેન્સમાં, ઇન્ટરોગેટિવ સેન્ટેન્સમાં, એક્સક્લેમેટરી સેન્ટેન્સમાં આપણે ભાવાર્થ પ્રમાણે કરતા હતા એ પ્રમાણે અહીંયા રિપોર્ટિંગ વર્બ વિશ, તો જ્યારે શુભેચ્છા અને અભિનંદન પાઠવવું હોય ત્યારે આપણે વિશનો ઉપયોગ કરીશું, જ્યારે પ્રાર્થના આશ્વાસન યા કોઈને દિલાસો આપવાનો હોય ત્યારે રિપોર્ટિંગ વર્બ તરીકે આપણે પ્રેનો ઉપયોગ કરીશું। પહેલામાં આપણે સંયોજક ધેટનો ઉપયોગ કરતા હતા, ઇન્ટરોગેટિવમાં જ્યારે ઇફ કાં તો વેધરનો ઉપયોગ કરીએ છીએ, જ્યારે અહીંયા પણ સંયોજક ધેટનો ઉપયોગ કરીશું। હવે વાક્ય રચનાની સ્ટ્રક્ચરની રીતે આપણે જોવા જઈએ, તો સ્ટ્રક્ચર મગજમાં હશે તો આ સેન્ટેન્સને વ્યવસ્થિત રીતે આપણે લખી શકીશું। સૌ પ્રથમ બોલનાર કરતા જેને કહેવાય છે રિપોર્ટર, એના પછી રિપોર્ટિંગ વર્બ તરીકે વિશ કાં તો પ્રે, તો એમાં જોઈ લેવાનું શુભેચ્છાવાળો હોય ત્યારે વિશમાં રહેશે, અને જ્યારે કોઈ દિલાસો કે આશ્વાસન હોય ત્યારે પ્રે રહેશે। ત્યારબાદ સાંભળનાર કરતા જેને કહેવાય છે લિસનર, અને પછી વાક્યને ધેટ વડે જોડવાનું છે, કર્તા સ્થાન મુજબ સેન્ટેન્સ રાખવાનું છે, ત્યારબાદ ક્રિયાપદ અને એટ્રેક્ટ્રા એટલે કે જે વધારાના શબ્દો છે એ મુજબ। તો આ એક કોમન ફેરફાર છે જે આગળ હતા એ પ્રમાણે બહુ ઇઝી છે। એના પછી આપણે જો એક્ઝામ્પલની રીતે જોવા જઈએ તો ઓન માય બર્થડે માય રિલેટિવ સેડ ટુ મી, એટલે કે મારા જન્મદિવસે મારા સંબંધીઓએ મને શુભેચ્છા પાઠવી છે, અને શુભેચ્છામાં છે મે યુ લીવ લોંગ, બહુ લાંબુ આયુષ્ય જીવો। તો હવે અહીંયા આપણને મે યુ લીવ લોંગ એ આપણને શુભેચ્છા પાઠવી છે, મતલબ કે આપણા માટે, અને ઇન્ડાયરેક્ટમાં જો કન્વર્ટ કરીશું તો કે ઓન માય બર્થડે માય રિલેટિવ વિશ મી, સેડ ટુ નું અહીંયા શું કરીશું આપણે વિશ કરીશું। વાક્યને વાક્ય રચના મુજબ ધેટ વડે જોડવાનું છે, ત્યારબાદ યુ છે એટલે સાંભળનાર પ્રમાણે, અને સાંભળનાર પ્રમાણે મી છે કે મને કહ્યું છે, તો યુ પછી ક્રિયાપદ આપેલું હોય તો કર્તા વિભક્તિ સમજવાની, અને યુ પછી ક્રિયાપદ ન આપેલું હોય તો કર્મ વિભક્તિ સમજવાનું। મેં આગળ પણ આના વિશે વાત કરેલી છે, તો આપણે જોવો કે યુ પછી આપણને ક્રિયાપદ લીવ આપેલું છે, માટે મી છે તો મીની કર્તા વિભક્તિ શું થશે? આઈ, એટલા માટે આઈ મે મોડલ ઓક્ઝિલરી છે તો મે નું થશે માઇટ, લીવ માઇટ પછી હંમેશા મોડલ ઓક્ઝિલરી છે માટે મૂળરૂપ આવશે લીવ લોંગ, અને અવતરણ ચિહ્નને દૂર કરવાના છે। ત્યારબાદ સેકન્ડ સેન્ટેન્સ, અવર ટીચર સેડ ટુ ધ સ્ટુડન્ટ, એટલે અમારા ટીચરે વિદ્યાર્થીઓને કહ્યું ગુડ મોર્નિંગ, અને ક્લાસમાં સ્વાભાવિક છે કે ટીચર જ્યારે ક્લાસમાં આવતા હોય છે ત્યારે આપણને શુભેચ્છા ગુડ મોર્નિંગ ગુડ આફ્ટરનૂન જેવા શબ્દોનો ઉપયોગ કરે છે। તો અવર ટીચર સેડ ટુ છે, તો અહીંયા પણ આપણે શુભેચ્છા પાઠવી છે એટલે અહીંયા કરીશું વી, સ્ટુડન્ટ વાક્યને ધેટ વડે જોડીશું ગુડ મોર્નિંગ, અને આમાં કોઈ ચેન્જીસ ટેન્સ પ્રમાણે કરવામાં આવતો નથી, કેમ કે નોર્મલ સેન્ટેન્સ આપણને શુભેચ્છા પાઠવી છે ગુડ મોર્નિંગ। એના પછીનું છે ધ ફાધર ટોલ્ડ હિઝ સન, એટલે પપ્પાએ પોતાના દીકરાને મતલબ કે કહ્યું છે મે ગોડ ગીવ યુ સ્ટ્રેન્થ ટુ ફેસ ધ પ્રોબ્લેમ ઇન યોર લાઈફ, તારા જીવનમાં તું ઘણી બધી અઘરી પરિસ્થિતિનો સામનો કરે, આવું ફાધરે પ્રે એટલે કે ભગવાનને પ્રાર્થના કરી છે। ધ ફાધર પ્રે એટલે અહીંયા આપણે હવે કરીશું ટોલ્ડ છે ત્યાં આગળ આપણે કરીશું અહીંયા પ્રે, પેલામાં શુભેચ્છા હતું એટલા માટે આપણે રિપોર્ટિંગ વર્બ તરીકે વિશનો ઉપયોગ કરતા હતા। વાક્યને ધેટ વડે જોડીશું, પછી ગોડ મે છે એ મોડલ ઓક્ઝિલરી છે, અને મે હોય તો ઇનડાયરેક્ટમાં કન્વર્ટ કરીએ છીએ મે નું શું થશે માઇટ, તો ગોડ માઇટ, અને માઇટ પછી અહીંયા ગીવનું ગેવ કેમ ના કરીએ એવું પણ થાય આપણે પ્રશ્ન, તો આ પ્રશ્નનું સમાધાન એવું છે કે ગીવ છે એની પહેલાં મોડલ ઓક્ઝિલરી, માય છે સહાયકારક ક્રિયાપદ, અને સહાયકારક ક્રિયાપદ પછી હંમેશા ક્રિયાપદનું મૂળરૂપ આવે, તો અહીંયા માઇટ કર્યું, ફરી પાછું યુ આવ્યું, યુ એટલે સાંભળનાર પ્રમાણે સન છે એટલે હિનું શું થશે અહીંયા હિમ થશે,
him strength to face the problem in your એટલે સાંભળના પ્રમાણે ફરી તો સાંભળના પ્રમાણે અહીંયા થશે he like એના પછીનું નંબર 4 અ યુરોપિયન સેડ ટુ મી એટલે યુરોપિયને મને કહ્યું થેન્ક યુ વેરી મચ તો એને આભાર વ્યક્ત કર્યો છે કે તમે મને મદદ કરી માટે તમારો આભાર તો અ યુરોપિયન થેન્ક મી કોઈ પણને આપણે જ્યારે શુભેચ્છા પાઠવીએ છીએ સામે થેન્ક કહે છે તો આપણે વેલકમ આપીએ છીએ મતલબ કોઈ સારું કામ કર્યું છે કોઈનું તો અ યુરોપિયન થેન્ક મી વાક્યને ધેટ વડે જોડ્યું વેરી મચ કેમ કે થેન્ક યુ આપેલું છે ફરી એને રિપીટ કરવાનું જરૂર નથી એના પછી નંબર 5 વિશ યુ બેસ્ટ ઓફ લક ફોર બ્રાઇટ સક્સેસ તમને સારી સફળતા મળી છે અને સારી સફળતા મળે એના માટે આપણે બેસ્ટ ઓફ લક કહીએ સારી સફળતા મળી છે તો એને અભિનંદન પાઠવીએ પણ અહીંયા વિશ એટલે શુભેચ્છા પાઠવી છે અને સ્ટેટ ચિરાગ ટુ મી હવે ઘણી વાર એવું બનશે કે જ્યારે આપણે પેરેગ્રાફ આપેલા હશે અને પેરેગ્રાફને આપણે જો ઇન્ડાયરેક્ટમાં કન્વર્ટ કરવાનું હશે તો ઘણી વાર એવું હશે કે સાંભળનાર અલગ જગ્યાએ આપેલો હશે અને પાછો બોલનારે અલગ જગ્યાએ આપેલો હશે તો સૌથી પહેલા આપણે સેન્ટેન્સને જે સિક્વન્સ આપેલી છે એને જોવાની છે કે બોલનાર કોણ છે અને સાંભળનાર કોણ છે આગળના આપણે જે ચાર સેન્ટેન્સ જોયા એમાં શરૂઆતમાં બોલનાર આપ્યા છે અને એના પછી નેક્સ્ટ સાંભળનાર આપ્યા છે પણ અહીંયા લાસ્ટમાં આપ્યું છે કે ચિરાગ ટુ મી એટલે કે સેઈડ તો લખ્યું છે કે સેઈડ ચિરાગ ટુ મી ચિરાગે મને કહ્યું તો લાસ્ટમાં સેન્ટેન્સ આપ્યું છે તો આપણે જોવાનું છે કે ચિરાગ બોલનાર છે અને મને કહ્યું છે એટલે હું સાંભળનાર છું તો આપણે અહીંયા જ્યારે ઇન્ડાયરેક્ટમાં કન્વર્ટ કરીએ ત્યારે ચિરાગ વિશ મી ધેટ બેસ્ટ લક ફોર બ્રાઇટ સક્સેસ તો આ રીતે આપણને કન્ફ્યુઝ કરવા માટે પરીક્ષાની અંદર પેરેગ્રાફમાં સાંભળનાર કરતા જ્યારે બોલનાર એ પણ અલગ અલગ આપેલો હશે તો આ 5 પ્રકાર આપણે ઓપ્ટેટિવ સેન્ટેન્સ સુધીના શીખ્યા હવે પછી જે પેરેગ્રાફ આપણને આવશે એ ડાયરેક્ટ અત્યાર સુધી આપણે સેન્ટેન્સની પ્રેક્ટિસ કરી છે હવે ડાયરેક્ટ પેરેગ્રાફ આપેલા હશે જે એક્ઝામમાં પૂછાય છે એ રીતે 4-4 માર્ક્સના તો એ પેરેગ્રાફ નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું.